व्रजजन रञ्जन यशोदानन्दन जय व्रजजन रञ्जन यमुनातीरा वनचारी जय राधा माधव कुंज बिहारी। હરે કૃષ્ણ સર્વેને શ્રી શ્રી રાધા ગોવિંદ મંદિર કુલાઈ મેંગલુરુ તરફથી આયોજિત ભગવદ્ ગીતા સમજો 18 દિવસમાં આજે 8મા દિવસે હું તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. ચલો તો આપણે મંગળ કામના કરીને આજના અધ્યાયની શરૂઆત કરીશું. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિतं येन तस्मै श्री गुरुवे नमः. श्री चैतन्य मनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूपः कदा मह्यं ददाति स्वपदान्तिकं. वन्देऽहं श्रीगुरो श्रीयुतपदकमलं श्रीगुरुन् वैष्णवांश्च श्रीरूपं सागरजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्ण चैतन्यदेवं श्रीराधा कृष्णपादान् सगण ललितान् श्रीविशाखान्वितांश्च. हे कृष्ण करुणा सिन्धो दीनबन्धो जगत्पते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते. तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये. वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. नमः ओं विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्ते स्वामी इति नामिने. नमस्ते सारस्वती देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर शिवासादि गौर भक्त वृंद. हरे कृष्णा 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 हरे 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 राम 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 हरे हरे. ઓમ તત્સત. હરે કૃષ્ણ સર્વેને ખૂબ ખૂબ સ્વાગત છે આજના અધ્યાય 8માં. તમારા સૌનું અધ્યાય 8 ની શરૂઆત કરીએ આપણે. અધ્યાય 8 નું ટાઇટલ છે અક્ષર બ્રહ્મયોગ અને બીજું એને કહેવાય છે ભગવત પ્રાપ્તિ. આ અધ્યાયની શરૂઆત ક્યાંથી થાય છે? તો જે ગઈકાલના અર્જુનજીના પ્રશ્ન હતા 7.29 અને 7.30. એટલે ભગવાન કહે છે ને કે જે મનુષ્ય મને પરમેશ્વર માનીને પૂર્ણ ચેતનામાં રહીને જગતના દેવોને તથા યજ્ઞની સર્વ પદ્ધતિઓનો નિયામક જાણે છે તેઓ પોતાના મૃત્યુ સમયે પણ મને ભગવાન તરીકે જાણી શકે છે. તો આના પરથી ભગવાનને અર્જુનજી પ્રશ્ન કરી રહ્યા છે. અર્જુન ઉવાચ किं तद् ब्रह्म किमध्यात्मं किं कर्म पुरुषोत्तमम् अधिभूतं च किं प्रोक्तम अधिदेवं किमुच्यते. અર્થાત હે ભગવાન, હે પુરુષોત્તમ, આમાં અર્જુનજીના પ્રશ્ન છે કે બ્રહ્મ શું છે? બ્રહ્મ એટલે કોઈ એક નહીં, ઘણા બધા વ્યાખ્યા થાય છે બ્રહ્માની. તો પરમાત્મા જે શરૂઆતની અવસ્થા છે કે જે પ્રકાશ તરીકે આપણે જોઈ શકીએ છીએ એને પણ બ્રહ્મા કહેવાય છે. પછી બીજો પ્રશ્ન છે આત્મા શું છે?
ભગવાને બીજા અધ્યાયમાં કીધું હતું કે આપણે શરીર નથી, આપણે આત્મા છીએ. તો અહીંયા અર્જુનજીનો પ્રશ્ન છે, આત્મા શું છે? સકામ કર્મ શું છે? કર્મના પ્રકાર પણ આપણે જોઈ ગયા. તો એમાં સકામ કર્મ શું છે? આ ભૌતિક જગત શું છે અને દેવો શું છે? કૃપા કરી આ બધું મને સમજાવો. કિમ તદ બ્રહ્મ એટલે કે બ્રહ્મ શું છે? કિમ અધ્યાત્મ એટલે અધ્યાત્મ એટલે શું? કિમ કર્મ કર્મ એટલે શું? અધિભૂતમ અધિભૂત એટલે શું? ને અધિદેવમ એટલે અધિદેવ કોણ છે? બ્રહ્મ એટલે શું છે? દિવ્ય. બ્રહ્મ અથાતો બ્રહ્મ જિજ્ઞાસા. એમાં આગળ હે મધુસૂદન, યજ્ઞના સ્વામી કોણ છે? આપણે યજ્ઞ કરીએ છીએ તો યજ્ઞના સ્વામી કોણ છે? અને તેઓ શરીરમાં કેવી રીતે રહે છે? વળી ભક્તિમાં પરોવાયેલા મનુષ્યો અંતકાળે આપણને કેવી રીતે જાણી શકે છે? દરેકને મૃત્યુ તો આવવાનું જ છે, પણ મૃત્યુ સમયે કઈ રીતે જાણી શકાય કે તમે એમની પાસે છો? તો એના માટે ભગવાન અહીં સમજાવે છે, ભક્તિ સેવામાં રોકાયેલા લોકો મૃત્યુ સમયે તમને કેવી રીતે જાણી શકે છે? ભગવાન કહે છે, શ્રી ભગવાન વાચ અક્ષરમ બ્રહ્મ પરમમ સ્વભાવો અધ્યાત્મ મુચ્યતે ભૂત ભાવો ઉદ્ભવ કરો વિસર્ગ કર્મ સંગીત. એટલે ભગવાન બોલ્યા, અવિનાશી તથા દિવ્ય જીવને બ્રહ્મ કહે છે. કોને બ્રહ્મ કહેવાય છે? કે જે કેવો છે? અવિનાશી, જેનો ક્યારે વિનાશ થતો નથી, અને બીજું દિવ્ય, જે ત્રણેય પ્રકૃતિની ઉપર છે, એવા જીવને બ્રહ્મ કહે છે. અને તેના સનાતન સ્વભાવને, સનાતન સ્વભાવ એટલે શું? સેવાનો ભાવ. તેના સનાતન સ્વભાવને અધ્યાત્મ કહે છે તથા આત્મા કહે છે. જીવોના ભૌતિક શરીરોનો વિકાસ થવાની પ્રક્રિયા સાથે સંકળાયેલા કાર્યોને કર્મ અથવા સકામ કર્મ કહે છે. જો આપણને ખબર છે કે બાળક જ્યારે જન્મ લે છે તો જન્મ સમયે ખૂબ જ નાનું હોય છે, ધીમે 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 વૃદ્ધિ થાય છે, યુવાન થાય છે, પછી વૃદ્ધ થાય છે. એટલે આ બધા એના શરીરના વિકાસના તબક્કાઓ છે. જીવો જે છે એ દરેક જીવ એના ભૌતિક શરીરોનો વિકાસ થવાની પ્રક્રિયા સાથે સંકળાયેલા જે કર્મ છે એ કર્મને કર્મ અથવા તો સકામ કર્મ કહેવાય છે. તો સકામ કર્મનો બીજો અર્થ આપણે જોઈએ તો શું છે કે જે પ્રક્રિયા દ્વારા જીવને નવા નવા શરીર મળે, એક યોનિમાંથી બીજી યોનિમાં, જે પ્રમાણે એના કર્મો હશે અને અંત સમયે જે એનું ધ્યાન હશે એ પ્રમાણેનો એનો 84 લાખ યોનિમાં વારે ઘડીએ જીવ ઉત્પન્ન થાય છે અને એના કર્મો પૂરા થતા મૃત્યુ પામે છે. એટલે નિરંતર પરિવર્તનશીલ પ્રકૃતિ એટલે આપણું શરીર છે. અને અધિદેવ, અધિદેવ એટલે કયા છે? સૂર્ય, ચંદ્ર, વરુણ, આ જે બધા દેવો છે એ દેવોનો સમાવેશ અધિદેવમાં થાય છે. જીવનો સ્વભાવ શું છે? તો જીવ એ સનાતન ધર્મનો સ્વભાવ છે, અને સનાતન ધર્મ એટલે અધ્યાત્મ છે. અને આત્માનો સ્વભાવ શું છે? જીવે સ્વરૂપે હોય કૃષ્ણ નિત્યદાસ. એટલે જીવ જે છે એ શું છે? કૃષ્ણનો નિત્યદાસ છે. આપણો જીવનો સ્વભાવ જ એ છે દાસાનું દાસ. આપણે દાસના પણ દાસ છે. આપણી એટલી તો સુકૃતિ નથી કે સીધા આપણે ભગવાનને કઈ ઓફર કરીએ ને ભગવાન આપણી પાસે સ્વીકારે. પણ આપણે શું કરવાનું છે? ભગવાનના જે ભક્ત છે, જેમ કે આપણા ગુરુ છે એ ભગવાનના ભક્ત છે, કેમ કે એમનું આખું જીવન ભગવાનના ભક્તિમાં સમર્પિત છે. તો આપણે એમની શરણે જવાનું છે અને એમના થકી એ ગુરુ આપણને લઈ જશે ભગવાન પાસે. એટલે તો ઇસ્કોનમાં 4 નિયમોનું પાલન કરવું, રોજની 16 માળાઓ કરવી, અને આગળ શું કરવાનું હોય છે? દીક્ષા લેવાની હોય છે. કેમ કે દીક્ષા લીધું, દીક્ષા એટલે શું છે? આપણો બીજો જન્મ, કે જે ભૌતિકના જીવનના આપણે ઇન્દ્રિય ભોગો છે એનાથી થોડુંક આગળ વધવાનું છે. આપણે ઇન્દ્રિય ભોગો બાજુ પર મૂકીને ભગવાનની પ્રાપ્તિ ઉપર પ્રયાણ કરવાનું છે. ને એ પ્રયાણ કોણ કરાવે છે? આપણા ગુરુ. ત્યાર પછી ભગવાન કહે છે, હે દેહધારીઓમાં શ્રેષ્ઠ. દેહધારી એટલે એમણે શરીર લીધેલું છે ને, શરીરમાં છે ને, એટલે કે હે દેહધારીઓમાં શ્રેષ્ઠ, નિરંતર પરિવર્તનશીલ. આ શરીર કેવું છે? નિરંતર
પરિવર્તનશીલ, ને આ ભૌતિક પ્રકૃતિ છે એ અધિભૂત એટલે ભૌતિક પ્રાગટ્ય કહેવાય છે. સૂર્ય તથા ચંદ્ર જેવા દેવોનો જેમાં સમાવેશ થાય છે તે ભગવાનનું વિરાટ રૂપ અધિદેવ કહેવાય છે. અને પ્રત્યેક દેહધારીના હૃદયમાં પરમાત્મા રૂપે સ્થિત હું પરમેશ્વર અધિયજ્ઞ એટલે યજ્ઞનો સ્વામી કહેવાઉં છું. કોણ છે યજ્ઞના સ્વામી? પરમેશ્વર. કયા પરમેશ્વર? કે જે બધાના હૃદયમાં બિરાજેલા છે, દરેક જીવના હૃદયમાં છે. એટલે ભગવાન અહીં આપણને જવાબ આપે છે, આદિદેવ, પછી અધિયજ્ઞ અને અધિભૂતનો. જે પ્રકૃતિ છે એ અધિભૂત છે. જે દેવ છે, સૂર્ય ચંદ્ર, જે બધા દેવો છે, વરુણ દેવ, અગ્નિદેવ, આ બધા આદિદેવ છે. અને આપણા બધાના જ હૃદયમાં જે પરમાત્મા છે એ અધિયજ્ઞ છે. એટલે કે હરે કૃષ્ણ મંત્રનો જયારે જાપ કરો છો ત્યારે મોટા અવાજે કરવાનો છે. કેમ? તો કે આ અહીંથી આહુતિ નીકળે છે, અહીંયા યજ્ઞમાં આહુતિ અપાય છે ને એ આહુતિ આપણા અંદર રહેલા પરમાત્મા સુધી જાય છે. જે મનુષ્ય મૃત્યુ સમયે કેવળ મારું સ્મરણ કરતો શરીર ત્યજે છે, એ પણ ભગવાન આગળના અધ્યાયમાં આપણને કીધું હતું ને કે મૃત્યુ સમયે જે રીતે વ્યક્તિ ઈચ્છા રાખે છે એ રીતે એનો જન્મ થાય છે. એટલે ભગવાન કહે છે કે મૃત્યુ સમયે જે મનુષ્ય કેવળ મારું સ્મરણ કરતો, એટલે કે ભગવાનના સ્મરણ સિવાય બીજું કઈ જ નહીં, અને એ રીતે જો એનું શરીર ત્યજે છે તે તરત જ મારી પ્રકૃતિને પામે છે. આમાં લેશ માત્ર સંદેહ નથી. અર્જુન પૂછે છે કે અંત સમયે કઈ રીતે ખબર પડશે? તો કે કન્ટિન્યુઅસ ભગવાનનું નામ લેશો તો. હવે અહીંયા આપણે એક દ્રષ્ટાંત જોઈએ, ભીષ્મ પિતામહ. ભીષ્મ પિતામહ એ ભગવાન કૃષ્ણના ભક્ત હતા, અને કયા રસમાં એમને પૂછતા હતા? વીર રસમાં. જો રસ પણ અલગ અલગ હોય છે, શાંત રસ, દાસ્ય રસ, સાખ્ય રસ, વીર રસ, અદ્ભુત રસ, 12 પ્રકારના રસો છે કે જેનાથી આપણે ભગવાન સાથે કનેક્ટ થઈ શકીએ છીએ. તો એમાં જે ભીષ્મ પિતામહ હતા એ વીર રસમાં કૃષ્ણને એમની ભક્તિ કરતા હતા. અને જ્યારે એમનો અંત્ય સમય આવે છે, એમને તો ઈચ્છા મૃત્યુનું વરદાન હતું ને, પણ એમને વચન લીધું હતું કે હું છું ત્યાં સુધી હસ્તિનાપુરની રાજગાદીનું હું રક્ષણ કરીશ. અને પછી જ્યારે તેઓ શરીર ત્યજવાના હોય છે ત્યારે ભગવાન કૃષ્ણને એમની સામે રાખે છે. અને જે ભીષ્મ પિતામહ હતા ને એ પણ ખૂબ જ જ્ઞાની હતા. તો જ્યારે એ શરીર છોડવાના હોય છે ત્યારે કૃષ્ણ ભગવાન પાંડવોને લઈને એમની પાસે આવે છે ને કે ચલો છેલ્લો ઉપદેશ આપણે એમની પાસેથી લઈ લઈએ. અને ત્યારે ભીષ્મ પિતામહ જે ઉપદેશ આપે છે એ સાંભળવા માટે બધા જ દેવો પણ ત્યાં હાજર થઈ ગયા હતા. એટલે કહેવાનો અર્થ શું છે કે શરીર છોડતી વખતે ભાવ ક્યાં છે ભીષ્મ પિતામહનો? ભગવાન શ્રી કૃષ્ણમાં. કૃષ્ણને સામે ઉભા રાખે છે, આંખોની સામે હોય ત્યારે ભગવાન દેખાઈ શકે ને, અને એ રીતે એમનું શરીર છોડે છે. હે કુંતી પુત્ર, શરીરનો ત્યાગ કરતી વખતે મનુષ્ય જે જે ભાવનું સ્મરણ કરે, જે પણ ભાવ, જે ભાવ, જો કોઈ વ્યક્તિ એવી છે કે એની પાસે બહુ જ સંપત્તિ છે, બહુ જ રૂપિયા છે, અને એનો જીવ એમાં ને એમાં જ છે કે મારા મર્યા પછી મારી સંપત્તિનું શું થશે, એનો દુરુપયોગ થશે, આટલું બધું હું આખી જિંદગી મહેનત કરીને કમાયો છું, અને એમ કરતા જો એનું શરીર છૂટે છે તો એ શું થશે? ગરોળી બનીને આવી જશે ઘરમાં અને ફર્યા કરશે, કાં તો સાપ બનીને આવી જશે અને તે ફર્યા કરશે, એની સંપત્તિને જોયા કરશે. તો જે ભાવ હશે એ ભાવમાં એ જ ભાવને તે નિશ્ચિતપણે પ્રાપ્ત કરે છે. અને આનું આપણે એક ઉદાહરણ જોઈ ગયા હતા, ભરત મહારાજ, કે જે મૃત્યુ સમયે એમનો જીવ હરણમાં હોય છે તો હરણનું શરીર પ્રાપ્ત કરે છે, અને પછી ઘણા બધા એમના યોગ કર્મો હતા એના કારણે એમનો ઉદ્ધાર થાય છે. પણ એક વખત તો એમણે શરીર ગ્રહણ કરવું જ પડે છે, ને કયું શરીર? હરણનું. કેમ કે ભગવાન કહે છે ને કે અંતકાળે જે પણ ભાવ હશે એ ભાવમાં જન્મ મળે છે. આપણે આગળ જ્યારે એક ચેપ્ટરનું હતું ત્યારે આ સ્ટોરી ડિટેલમાં જોઈ ગયા હતા. તેથી હે અર્જુન, તારે શું કરવું છે? તો સદા કૃષ્ણ રૂપમાં રહેલા મારું ચિંતન કરતા રહેવું, બીજા કોઈનું નહીં. કોનું? મારું. અને તે સાથે યુદ્ધ કરવાનું તારું નિર્ધારિત કર્તવ્ય પણ કરવાનું છે. તારે મારું મનમાં મારું સ્મરણ કરવાનું છે, અને કર્તવ્ય કર્મ શું કરવાનું છે? યુદ્ધ કરવાનું છે. તારા કાર્યોનું મને સમર્પણ કરીને
તારા મન તથા બુદ્ધિને મારામાં સ્થિર કરીને તું નિશ્ચિતપણે મને પ્રાપ્ત કરીશ. કઈ રીતે? તો મન બુદ્ધિ ભગવાનમાં સ્થિર કરવાની છે અને જે પણ કાર્યો છે એ કાર્યોનું સમર્પણ, કાર્યો કર્યા પછી એ બધા જ કાર્યો કૃષ્ણ અર્પણમસ્તુ કરવાના છે, ભગવાનના ચરણોમાં અર્પણ કરી દેવાના છે. હે પાર્થ, જે મનુષ્ય પોતાના મનને મારું સ્મરણ કરવામાં સદા મગ્ન રાખીને અવિચળ ભાવથી પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર રૂપે મારું ધ્યાન કરે છે તે નિશ્ચિતપણે મને પ્રાપ્ત કરે છે. કેવા? તો કે સતત મારું સ્મરણ કરે અને સદા મગ્ન રાખીને અવિચળ ભાવથી. આપણે જોઈએ છે કે સંકીર્તન જ્યારે ચાલતું હોય ને હરે કૃષ્ણનું, બધા કેટલા બધા ડિવોટી હોય જે મ્યુઝિક વગાડતા હોય, ડાન્સ કરતા હોય, પછી હરે કૃષ્ણનો ખૂબ જ અલગ અલગ સ્વરમાં ગાતા હોય. કેટલું મજા આવતી હોય છે ને એ સાંભળવાની, એમાં પાર્ટિસિપેટ કરવાની. અને આવા જે ભક્તો છે એ ભક્તોની ગતિ શું થવાની છે? તો નિશ્ચિતપણે આવા ભક્તો ભગવાનને પ્રાપ્ત કરવાના છે. ચલો અહીંયા કે નાની ભાગવતમની એક સ્ટોરી જોઈએ છે અજામિલની. અજામિલ એ પોતે એક બ્રાહ્મણ પુત્ર હતા, પરણેલા હતા. એક દિવસ શું થાય છે કે એમના નિત્યક્રમ પ્રમાણે રોજે સવારે તેઓ નાહી ધોઈને જંગલમાં જતા અને જંગલમાંથી ફૂલ લાવતા. તો નિત્યક્રમ પ્રમાણે જાય છે જંગલમાં ફૂલ લેવા માટે. ત્યાં એમને કોઈનો હસવાનો અવાજ સંભળાય છે. તો એમને થાય છે આ તો કોણ હશે? એક સ્ત્રી અને એક પુરુષ બંનેનો વાર્તાલાપ પણ એમને થોડો સંભળાય છે. અને આમ મસ્કરી કરતા હોય ને એવું એવું હાસ્ય એમને સંભળાય છે. તો પહેલા તો નીકળી જાય છે કે હશે, હવે કોણ છે, મારે નહીં જોવું, રહેવા દે. પછી પેલું સહજ વૃત્તિ હોય ને મનુષ્યની, કુતૂહલ હોય ને, જે ના જોવાનું હોય એ જ પહેલા આપણે જોવા જતા હોય. એટલે એવી રીતે જાય છે તો જોવે છે એક વેશ્યા હોય છે અને એક પુરુષ સાથે કઢંગી હાલતમાં બંને પડ્યા હોય છે. તો અજામિલને એવું થાય છે કે આ તો ગણિકા સ્ત્રી હતી, તો કે આ ગણિકા કેટલી સુંદર છે, આ તો મારા ભોગવવા માટેની છે, અને તો મારે ભોગવવી જોઈએ એમ વિચાર કરીને પછી એના ઘરે જતો રહે છે. પણ આખો દિવસ મનમાં વિચાર ચાલ્યા કરે. પછી ગણિકા પાસે જાય છે અને કહે છે કે તું મારી સાથે ચલ, મારી સાથે રહે. તો ગણિકા કહે છે કે જો ભાઈ, મને તો માંસ ખાવા જોઈએ, દારૂ પીવા જોઈએ, બહુ બધા રૂપિયા જોઈએ, મને તો રોજ રાત પડે ને રૂપિયા જોઈએ, તું કઈથી મને આપીશ? તો કે તારા માટે હું ગમે તે કરીશ, પણ તું મારી સાથે ચલ. હવે જેવો ગણિકાને લઈને જાય છે તો અજામિલના માતા પિતા તો બ્રાહ્મણ હતા, એટલે એ લોકો જ ઘરની બહાર નીકળે કે આ વસ્તુ અમને અમારથી સહન થશે નહીં. એની પત્નીને કહે છે કે જો આખો દિવસ બધું કામ કરી કરીને તું થાકી જાય છે ને, એટલે તારા કામ કરવા માટે હું આ સ્ત્રીને લાવ્યો છું. પણ પછી એનો પોતાના પતિનો વ્યવહાર એ જોવે છે ને પોતે પણ ઘર છોડીને જતી રહે છે. હવે થાય છે એવું કે ગણિકાને તો બહુ બધા રૂપિયા જોઈતા હોય, એટલે અજામિલ ના કરવાના કામો કરે છે. પહેલા તો લોકો પાસે રૂપિયાઓ માંગે છે, પછી પાછા ના આપે, લોકો આપવાના બંધ કરી દે છે. તો એ શું કરે છે? ચોરી કરતો થઈ જાય છે. બસ ગમે તેમ કરીને એને રૂપિયા આપવાના એમ કરતા કરતા અજામિલની ઉંમર 72 વર્ષની થઈ જાય છે. અને એવું થાય છે કે એને એક સંતાન થવાનું છે. આગળના 9 સંતાન તો હતા, પણ 10મું સંતાન થવાનું હોય છે ને. ત્યાં એ વખતે બધા કોઈ સંતો મહાત્માઓ હતા, એમને રાતવાસો કરવો હતો. તો ત્યાં પૂછે છે ગામમાં કે કોઈ બ્રાહ્મણનું ઘર ખરું અહીંયા? તો બધા મસ્કરી કરવા બધા, હા પેલો બ્રાહ્મણ, જાઓ તમે એની પાસે. તો બ્રાહ્મણ અતિથિ આવ્યા છે અને રાતવાસો માંગે છે. અજામિલ એમને સુવા માટે એમના ઘરમાં જગ્યા આપે છે. પણ સંતોનું એટલું બધું એમનું તપ હોય ને કે રાત્રે સુવે છે ને એમને ભૂમિ પરથી ખબર પડી જાય કે આ ભૂમિ બરાબર નથી. એટલે સવારે જતા એમને કંઈક તો યજમાનના ત્યાં રોકાયા તો કંઈક તો આશીર્વાદ આપવા પડે ને. એટલે શું કહે છે કે તારી પત્ની જે ગર્ભવતી છે એને એવું કરજે કે હવે જે તારો પુત્ર હોય ને એનું નામ નારાયણ રાખજે. તો કે સારું. હવે જ્યારે એની પત્નીને પુત્ર આવે છે એનું નામ નારાયણ રાખે છે. અને 10મા પુત્રમાં અજામિલને એટલી આસક્તિ થઈ ગઈ હોય છે કે બસ નારાયણ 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 કર્યા કરતો હોય છે. અંત સમયે જ્યારે એનું મૃત્યુ થવાનું હોય છે, યમના દૂતો આવે છે. યમના દૂતો એનો જીવ લઈ રહ્યા હોય છે. તો ત્યારે એના અનકોન્શિયસ માઇન્ડમાં પણ નારાયણ નારાયણ એના પુત્રનું નામ ચાલતું હતું. એટલે બૂમ પાડે છે નારાયણ નારાયણ નારાયણ. તો એટલામાં તો નારાયણના દૂતો આવી જાય છે, પાંખો વાળા, 4 ભુજા વાળા. અને યમદૂતોને ના પાડે છે કે તમારે એને લઈ જવાનું નથી. તો યમદૂતો કહે છે અરે ભાઈ આ તો અમારું કામ છે, અમે નહીં લઈ જાય તો યમરાજ અમને શિક્ષા કરશે. તો
વિષ્ણુ દૂતો હોય છે ના પાડે છે કે ના અમે તને લઈ જવા દઈશું નહીં. એટલે આમ દૂતો પાછા જાય છે ને કે છે કે કોઈ પાંખો વાળા 4 હાથો વાળા આયા અને અમને આ લેવાની ના પાડી. તો કે જે વ્યક્તિ મૃત્યુ સમયે તુલસી માળા પહેરેલી હોય, માથે તિલક કરેલું હોય, વિષ્ણુ ભગવાનના નામનું સ્મરણ કરતો હોય, એને તમારે ક્યારે લેવાના નથી. એને લેવા માટે વિષ્ણુ દૂતો જ આવે છે. કેમ? તો કે સતત ભગવાન નારાયણનું સ્મરણ કરે છે ને એટલા માટે. તો આ જાણી જોઈને અજાણતામાં પણ અજામેલ ભલે ગમે તેટલા એને પાપ કર્યા હતા, ગમે એટલા ખોટા કામ કર્યા હતા, પણ અજાણતા નારાયણ નારાયણ કરે છે તો એની ગતિ શું થાય છે? ભગવાનના ધામમાં એને જવા મળે છે. આ તો અજાણતા કર્યું છે. અને આ જ વસ્તુ જો આપણે જાણી જોઈને કરીએ તો હરે કૃષ્ણ છે ને આપણી પાસે લેડર્સ નહીં, શું છે? લિફ્ટ છે. એ લિફ્ટ આપણે લેવાની છે. આપણે આપણી ભક્તિ સેવાઓ ક્યારે શરૂ કરવી જોઈએ? જો ઘણા તમે 45-50 ની ઉંમરે જ ભક્તિ કરો ને તો એ કહેશે અરે આ તો કે તમારી ઉંમર છે. મારે જ આજે થયું એક ફંક્શનમાં જવાનું હતું, ત્યાં ઓલમોસ્ટ બધું ડુંગળી લસણ વાળું હતું. તો મેં તો આ તો બધું નહીં ખાઉં, ખાલી રસ ને પૂરી. કેમ કે કોઈના ત્યાં આપણે ગેસ્ટ ગયા હોય અને ખાધા વગર જઈએ તો એમને પણ ન ગમે, એટલે ખાલી બધું રસ ને પૂરી ખાઈ લઈશ. તો મને કહેવા વાળા એવું પણ કીધું કે આ તો કઈ ઉંમર છે કે અત્યારથી તમે ભક્તિમાં જોડાઈ જાઓ, લસણ ડુંગળી છોડી દો, એના વગર ખાવાની શું મજા આવે? બધું ભક્તિના રંગે રંગાઈએ ને એક વખત, પછી ખાવામાંથી તમને મોહ જ નહીં રહે. એટલે આવું થતું હોય છે. તો 60 વર્ષના થાય, 65 વર્ષના થાય ને એમને આપણે કહીએ ને કે ચલો ને હવે ભગવદ્ ગીતાના ક્લાસમાં જોડાવ ને, તો શું કહેશે ખબર? હજી અમારી ઉંમર નહીં થઈ, ઉંમર થશે ને ત્યારે જોડાઈશું. આપણી એક્સપાયરી ડેટ છે પણ આપણને ખબર નથી આપણી એક્સપાયરી ડેટ ક્યારે છે. તો આપણે શું કરવાનું છે? જાગ્યા ત્યારથી સવાર, જ્યારે પણ આપણને જ્ઞાન થઈ જાય છે ત્યારથી ભગવત સેવામાં લાગી જાઓ, હરે કૃષ્ણ નામની માળા કરતા થઈ જાઓ. ઘણી વખત એવું પણ બને છે કે ઘરમાં કોઈ એકમાત્ર ડિવોટી હોય કે જે કૃષ્ણ ભાવનામૃત તરફ આગળ વધતું હોય છે અને ઘરની બીજી બધી વ્યક્તિઓ એમાં સામેલ થતી નથી. તો એવામાં કઈ ગભરાવાની જરૂર નથી. ઘણા એવા ડિવોટી પણ મેં જોયા છે કે જે મોટાભાગની તો સ્ત્રીઓ હોય છે કે જે આમાં આગળ આવે છે. એમને ઘણી બધી ઈચ્છા હોય છે કે 4 નિયમોનું પાલન કરું, માળા કરું, બધા વર્ગો એટેન્ડ કરું, દીક્ષા લેવા સુધીની તૈયારી હોય છે. પણ ઘરમાં જો બીજા બધા વ્યક્તિઓનો સપોર્ટ નથી હોતો ને તો આવી વ્યક્તિઓ પણ બિચારા એમનું ડાઉનફોલ થઈ જાય છે. એ પણ ધીરે ધીરે બધું મૂકી દે છે. કેમ? તો કે ઘરમાંથી મને સાથ સહકાર મળતો નથી. પણ તમારી સુકૃતિ છે ને, સાથ સહકાર મળે કે ના મળે, આપણે આપણી સુકૃતિ છોડવાની નથી. એકલા જ આવ્યા હતા ને એકલા જ જવાના છે. કોઈ આપણી સાથે ત્યાં આવવાનું નથી. માત્ર હરિનામ સંકીર્તન જે કર્યું છે ને એ જ આપણી સાથે આવવાનું છે. તો એને આપણે છોડવાનું નથી કોઈ પણ હિસાબે. આગળ જોઈએ આપણે. મનુષ્ય પરમ પુરુષનું ધ્યાન, સર્વજ્ઞ, પુરાતન, નિયંતા, લઘુતરથી પણ લઘુત્તમ, સર્વના પાલન કરતા, સમસ્ત ભૌતિક કલ્પનાથી પર, અચિંત્ય તથા જેઓ હંમેશા એક વ્યક્તિ છે એ તરીકે કરવું જોઈએ. તેઓ સૂર્ય સમાન તેજસ્વી છે. સૂર્યનું તેજ છે એના કરતા વધારે તેજસ્વી આપણા ભગવાન છે. દિવ્ય છે અને આ ભૌતિક પ્રકૃતિથી પર છે. જે ભૌતિક પ્રકૃતિમાં આપણે જોડાયેલા છે એનાથી આપણા દ્વિભુજ મુરલી મનોહર શ્રી કૃષ્ણ આ બધાથી ઉપર છે. એટલે એમનું જ સતત આપણે ધ્યાન કરવું જોઈએ. અનન્ય હે પૃથાપુત્ર અર્જુન, જે મનુષ્ય અનન્ય ભાવે, અનન્ય એનો અર્થ શું થાય છે? અન્ય કોઈ જ નહીં, માત્ર ને માત્ર ભગવાન શ્રી કૃષ્ણ. જે મનુષ્ય અનન્ય ભાવે નિરંતર એટલે સતત મારું સ્મરણ કરતો રહે છે તેને માટે હું સુલભ છું. સુલભ છું એટલે ઈઝી છું, કારણ કે તે મારી ભક્તિમય સેવામાં નિરંતર પ્રવૃત્ત રહે છે. તો કેવા વ્યક્તિ માટે ભગવાન સુલભ છે? આપણે દુઃખી થઈ ત્યારે ભગવાને બૂમો પડવા બેસે ને ભગવાન આય મારી મદદ કર. પણ જે નિરંતર ભગવાનનું સ્મરણ કરે છે ને અનન્ય ભાવે, બધા આપણે 33 કોટી દેવી દેવતાઓ છે તો આના માટે આ ભગવાન, પેલા માટે પેલા ભગવાન, પેલા માટે પેલા ભગવાન, ના, એવું કશું જ નહીં. માત્ર ને માત્ર ભગવાન શ્રી કૃષ્ણ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરનું નિરંતર સ્મરણ કરે છે, એના માટે ભગવાન સુલભ છે. પછી ભક્તિ કરતા કરતા આપણે ભગવાનને કહેવાની જરૂર નથી પડતી કે ભગવાન મારા માટે આ કર. ભગવાન તો
સર્વજ્ઞ છે અને બધું જ જાણકાર છે. એ વગર કીધે પણ આપણી ઈચ્છા પૂરી કરી દે છે, કેમ કે ભગવાન આપણા હૃદયમાં રહેલા છે અને આપણા મનમાં શું ચાલી રહ્યું છે, કયો ભાવ છે, આપણને શું જોઈએ છે, એ બહુ સારી રીતે જાણે છે. જે રીતે મા બાપ હોય છે એ પોતાના બાળકની બધી વાત જાણી જાય છે ને. બાળક ખાલી એટલું બોલે ને પપ્પા કે મમ્મી, અને એ જે બોલવાનો ભાવ હોય ને એનાથી જ મા બાપ સમજી જાય છે કે મારા દીકરાને શું જરૂર છે, અને વગર બોલે એ એમની ઈચ્છા પૂરી કરી દેતા હોય છે. મને પ્રાપ્ત કર્યા પછી મહાત્માજનો કે જેઓ ભક્તિ યોગી છે તેઓ દુઃખમય એવા આ ક્ષણભંગુર જગતમાં કદાપી પાછા આવતા નથી. આ જગત કેવું છે? આ સંસાર કેવો છે? દુઃખમય. એટલે કીધું છે ને, સંસારે દાવા નલલી ઢલોક. સંસાર કેવો છે? દાવા નળ છે, અગ્નિ છે, જેમાં આપણે બધા જ બળી રહ્યા છીએ, પણ આપણને એનું જ્ઞાન નથી. સવારની મંગલા આરતી આવે, મંગલા આરતીમાં પહેલું જ ચરણ આ છે. તો આ જે દુઃખમય ક્ષણભંગુર છે ને, જગત કાયમ માટેનું સ્થિર નથી, ક્ષણભંગુર છે. અત્યારે છે, એની અવધિ પૂરી થશે પછી એ નાશ થઈ જવાનું છે. તો જે લોકો મહાત્મા છે, જે ભક્તિ યોગી છે, તો એ લોકો દુઃખમય એવા આ ક્ષણભંગુર જગતમાં કદાપી પાછા આવતા નથી, કારણ કે તેમણે પરમ સિદ્ધિ પ્રાપ્ત કરી છે. જો સિદ્ધિ પ્રાપ્ત કરવામાં ઘણા બધા એવી સિદ્ધિ પણ પ્રાપ્ત કરતા હોય છે કે આંખો બંધ કરીને તમારું મન વાંચી શકે છે, શું થવાનું છે ભવિષ્યવાણી કરી શકે છે. થોડું ઘણું તમારું દુઃખ હોય તો એવા ઉપાયો આપીને તમારું દુઃખ પણ દૂર કરી શકે છે. પણ આ બધી સિદ્ધિ એ કેવી છે? ભૌતિક સિદ્ધિ છે, અહીંયા જ કામ લાગશે. એની ઉપરની સિદ્ધિ કઈ લેવાની છે? માત્ર અને માત્ર આપણે ગોલોક વૃંદાવન ધામમાં જવું છે, બસ એ જ વિચારવાનું છે ને એના માટે જ દરેક કર્મ કરવાનું છે. હે અર્જુન, આ ભૌતિક જગતમાં સર્વોચ્ચ લોકથી માંડીને નિમ્ન સુધીના બધા જ દુઃખોના સ્થાન છે. જે 14 લોક છે ને, એ 14 લોક કેવા છે? દુઃખોના સ્થાન છે, કે જ્યાં વારંવાર જન્મ અને મરણ થયા કરે છે. સારા કામ કર્યા છે તો ઉચ્ચ લોકમાં જશો, તમારા પુણ્યકર્મ પતશે એટલે પાછા તમે નીચે આવી જશો. એટલે જન્મ અને મરણ, બર્થ અગેન ડેથ અગેન સર્કલમાં ફર્યા જ કરવાનું છે. પરંતુ હે કુંતી પુત્ર, જે મનુષ્ય મારા ધામને એટલે કયું? ગોલોક વૃંદાવન ધામ, મારા ધામને પામે છે તે કદાપી પુનર્જન્મ પામતો નથી. કેટલું સરસ કહે છે ને ભગવાન, કે જે ભગવાનના ધામમાં જાય છે એને ક્યારે પાછું આવવું પડતું નથી. એટલે જો અહીંયા આપણે ભગવાન શંકર જે હતા ને, એ પણ કોનું ચિંતન કરતા હતા? ભગવાન શ્રી હરિ વિષ્ણુનું. એકવાર પાર્વતીજી એમને પૂછે છે કે ભગવાન, તમે તો દેવોના દેવ છો, દેવાધિદેવ મહાદેવ છો, પણ તમે કોના ધ્યાનમાં બેસો છો? ત્યારે ભગવાન શંકર કહે છે કે હું પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરનું સતત ચિંતન કરું છું. જે મનુષ્ય ભક્તિમય સેવાના માર્ગને સ્વીકાર કરે છે તે વેદાધ્યયન, તપ, યજ્ઞ, દાન કરવાથી તથા તાત્વિક કે સકામ કર્મ કરવાથી પ્રાપ્ત થનારા ફળોથી વંચિત રહેતો નથી. કેવો મનુષ્ય કીધું છે? જે મનુષ્ય ભક્તિમય. જો આપણે અધ્યાય 7 થી લઈને 12 સુધી ભક્તિ યોગ જ ભણવાના છે ને, એટલે આમાં ભક્તિના તબક્કાઓ જોઈશું. તો ભક્તિમય સેવાના માર્ગને જે સ્વીકારે છે તે વેદાધ્યયન, તપ, યજ્ઞ અને દાન કરવાથી અથવા તો તાત્વિક કે સકામ કર્મ કરવાથી પ્રાપ્ત થનારા ફળોથી વંચિત રહેતો નથી. કરવાનું છે શું? આપણે જપ યજ્ઞ જ કરવાનો છે ખાલી. છતાં પણ આ બધા યજ્ઞોથી જે લાભ મળે છે એ લાભ જપ યજ્ઞ કરવાથી પણ મળે જ છે. તે કેવળ ભક્તિ કરવાથી જ આ સર્વ ફળોને પામે છે અને અંતે સર્વોપરી સનાતન ધામને પામે છે. કેવા યોગી માટે કીધું છે? કે જે આપણા કળિયુગનો ધર્મ છે ને, યજ્ઞાનામ જપ યજ્ઞોસ્મિ. જે જપ યજ્ઞ કરે છે એ આ બધા તપ, યજ્ઞ, વેદાધ્યયન, ભલે તમારી પાસે સમય નથી, તમને વેદાધ્યયન કરવાનો અનુકૂળ નથી, સંસ્કૃતમાં છે સંસ્કૃત નથી ખબર પડતું, નોટ ટુ વરી, માત્ર ને માત્ર હરે કૃષ્ણનો જાપ કરો તો આ બધાના જેટલા ફળ મળે છે એટલા આમાંથી જ ફળ મળી જાય છે. અને એ વ્યક્તિ ક્યાં જશે? ભગવાનના ગૃહલોક વૃંદાવનમાં. જો કેટલું સરસ છે ને વૃંદાવન. આપણા મથુરા વૃંદાવન તો છે જ, પણ એના સિવાય ભગવાનનું જે ધામ છે એને પણ ગોલોક વૃંદાવન ધામ કહેવાય છે, કે જે સર્વશ્રેષ્ઠ છે.
તમે ખાલી હાથે જન્મ્યા છો અને આ માતા પૃથ્વીને તમે ખાલી હાથે છોડીને જશો. કે છે ને, ખાલી હાથે આવ્યા ને ખાલી હાથે જ જવાના, કશું લઈને જવાના નથી. તો શું લઈને જવું છે આપણે? હરે કૃષ્ણ ના ભગવાનનું કીર્તન કરતા જવાનું છે, કે જેનાથી આપણો આ જે ભવ છે, ચલો આ ભવમાં આપણે ભક્તિ કરી, હવે ભક્તિ કરતા કરતા એવું થયું કે મૃત્યુ થઈ ગયું છે, તો ભગવાને કીધું ને કે એવું જે અધૂરું રહી ગયું છે એને નેક્સ્ટ બર્થમાં ત્યાંથી એને ભક્તિ મળે છે. જો જેટલા પણ આપણે સાંભળી રહ્યા છે, તો એમને આપણે નથી સાંભળી રહ્યા. માયાદેવી તો આપણા ઉપર રહે છે, છતાં પણ કેમ આપણે 1 કલાકનો સમય અહીં ફાળવી રહ્યા છે? આપણી સુકૃતિ એટલી ભેગી થઈ છે, એટલા માટે આપણે અહીંયા આટલો સમય ફાળવી રહ્યા છીએ. ભગવાન આપણને આપણો જે પરમાત્મા શરીરમાં બેઠો છે એ આપણને આ બુદ્ધિ સુજાડે છે, ત્યારે આપણે સાંભળી રહ્યા છે ને. સાંભળવું એ પણ શું છે? સંકીર્તન, શ્રવણમ, એ પણ એક યજ્ઞની શરૂઆત જ છે. આજનો અધ્યાય આપણો નાનો હતો, અહીં પૂર્ણ થાય છે. તમારે કોઈ ક્વેશ્ચન હોય, આ અધ્યાયમાં ન ખબર પડી હોય તો તમે પૂછી શકો છો. વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવ વૃંદની જય. શિલા પ્રભુપાદની જય. ભગવદ્ ગીતાની જય. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. સર્વેને આપ સૌ ક્વિઝ એટેન્ડ કરતા જ હશો, અને ન કરતા હોય તો હવે ચાલુ કરી દેજો ક્વિઝ એટેન્ડ કરવાના. અને જો અધ્યાયને વધારે સારી રીતે તમારે સમજવું હોય તો જ્યારે જ્યારે જે અધ્યાય ચાલે છે તો સમય થોડુંક